रविवार तारीख 7 सितंबर 2008 श्री स्वामीनारायण मंदिर भूलेश्वर गढ़ा प्रथम नो 38मो वचनामृत श्री सहजानंद स्वामी महाराज ने जे वक्ता श्री रमेश भाई दवे શ્રી સ્વામિનારાયણ હરે શ્રી સ્વામિનારાયણ હરે સંવત 1876 ના માર્ચ સુધી પડવા ને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાતે ના દરબારમાં સાંજને તમે ગોળ કાળ ની ઓસરીએ ગાજુ નંખાવીને વિરાજમાન હતા અને ધોળો ખેસ પહેર્યો હતો અને માથે રાતા છેડાનું ધોળો ખેતરો બાંધ્યો હતો અને દોડિયાનું અંગરખું પહેર્યું હતું અને ધોળો ચોપાળ ઉઠ્યો હતો અને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશનારી ભક્તની સભા કરાવીને બેઠી હતી જે સત્સંગી હોય તેને જ્યાંથી પોતાને સત્સંગ થયો હોય ત્યાંથી પોતાના મનનો તપાસ કરવો જે પ્રથમના વર્ષમાં મારું મન આવું હતું ને પછી આવું હતું અને આટલી ભગવાનની વાસના હતી અને આટલી જગતની હતી એમ વર્ષો વર્ષનો સરવાળો વિચાર્યા કરવો અને પોતાના મનમાં જેટલી જગતની વાસના બાકી રહી ગઈ હોય તેને થોડે થોડે નિરંતર ટાળવી અને એમ વિચારે નહીં વાસના એટલે શું ભગવાનની વાસના જગતની વાસના પુરુષોત્તમ કવચમાં લખ્યું છે આ બધાએ એકાંતિક ભક્તના નામ લખી લખ્યું છે કે ભગવાન વિના અન્ય વાસના ટાળવામાં મને મદદ કરો જગત વિશેની વાસના શું ભોગવું એ કે ન ભોગવું એ વાસના વાસના તો ન ભોગવું એની રીતે પણ ન ભોગવું એનો અનુભવ શું છે આપણે તોય વાસના છે અતિશય જીવમાં ઉતરી ગયેલી ઈચ્છા એ વાસના બાકી તો હાથમાં દુખાવો છે ને મટી જાય એ વાસના એ નહીં અતિશય પાંચે ઇન્દ્રિયોની અતિશય તૃપ્તિ કરવાની ઈચ્છા એ વાસના કલાપે કહી ગયો છે જે આશામાં આશા છે જે આશામાં મધુર સુખ છે તૃપ્તિમાં કેમ નાતે ને હા તો એ માનવી કરે તૃપ્તિની કેમ આશા અગેઇન સેમ પ્રોબ્લેમ એનું ઈ ભોગવું છે થોડી વખત માટે ભોગવું લાગે પછી પાછી એને ઉદય થાય એ તો થવાનું જ છે સવારે જમો છો સાંજને પાછી ભૂખ લાગી જાય સાંજના સવારે ભૂખ લાગી જાય છે એ વાસના થઈ જમવું આંખથી જુઓ છો બંધ કરી દેશો નથી દેખાતું આખું જગત ખલાસ થઈ જશે ખોલો ભેગું બધું ઊભું થઈ જશે તો શું આંખથી જોવું નહીં કઈ ચીજ છે વાસના છે ને ભગવાન સંબંધી વાસના એ છે જ કે નથી દીધા દર્શન તો કોઈ ચિંતા નથી પછી મન મનાવી લેશે તો આને કીધું છે કે આ છે એ સાક્ષાત છે આમાં ધુઓ ને એ બધું મન મનાવી લેશે ઈચ્છા ઓલી છે તો એ વાસના નથી થતી તૃપ્ત થતી જ નથી જે આશામાં આશા છે કે થશે મધુર સુખ છે તો ડે ડ્રીમર છે ઇઝ હેપીયર ધન વન હુ એઝ એક્ઝેક્ટ ડ્રીમ
and when he awakes, he feels that it was all false. એના કરતા ડે ડ્રીમર સારો રેખા જ કરે છે, દેખાતું છે. ઓલું જે સપનું આવી પાછું પૂછે, ઓ આ તો બધું સપનું હતું, તો સપનામાં ભોગવેલું એ ખોટું લેગા કરે છે. એટલે મહારાજ કે નિત્ય તમારે યાદ રાખવું કેટલી જગત સંબંધી છે અને કેટલી આ છે. ભગવાન સંબંધી કેને વાસના થઈ છે, સારી ભગવાન સંબંધી વાસના થાય, ઘડી બે ઘડી થાય છે, પછી એમાં મનાઈ ગયું છે કે આ તો દસ દર્શન દેવાના જ નથી, અંતકાળે આવશે, એટલે વી લીવ ધ એફર્ટ. એ વાસના પૂર્ણ કરવાની કોશિશ જ નથી કરતા, બાકી આખો મહિનો મહેનત કરીએ છીએ, કુટુંબને પાળવું છે, સરખી રીતે રહેવું છે, એટલા માટે એ વાસના પરિપૂર્ણ કરીએ છીએ આપણે મહેનત. ભગવાન સંબંધી કેવી વાસના કરી એટલે જાજીવાર વિચાર કરીને બોલ્યા. એમ વર્ષો વર્ષ સરવાળો વિચાર્યા કરવો અને પોતાના મનમાં જેટલી જગતની વાસના બાકી રહી ગઈ હોય તેને થોડે થોડે નિરંતર ટાળવી. એ ભોગવવી નથી લખ્યું, ટાળવી લખ્યું. કેમ ટળે? એનું તુચ્છપણું સમજીએ, એ નાશવંત સમજીએ, થઈ જાય. તુચ્છપણું નથી સમજાતું, એ તો દિવસે દિવસે મજબૂત થતું જાય. એના માટે બધાએ એફર્ટ કરે છે, ન કરવાના કામે કરી નાખે છે એ વાસનાની તૃપ્તિ માટે, કે આ થવું જોઈએ. બધા પાંચ ઇન્દ્રિય ના તો વાસના છે જ, બધી ભગવાન સિવાયની બધી આમ તો મલિન કહેવાય. કારણ કે જે પરમાત્મા છે અને આત્મા છે એ બે ચોખ્ખા છે. માયાને આવરણ કરીને ઓલો જીવ થઈ ગયો ને જીવમાંથી લોલુપ થઈ ગયો, મૂળ તો એ ચોખ્ખું છે. અબજી બાપાએ સરસ સિદ્ધાંત દીધો, રૂપિયો મૂળ ચોખ્ખો હતો, ચોખ્ખો થયો, કાક ચડી ગયો, લીંબુ ઘસો સફેદ થઈ જાય, કારણ કે ઓરિજિનલી વોઝ ક્લીન. એટલે આત્મા જે છે એ સંગદોષે કરીને, માયાના આવરણે કરીને, પછી તત્વોના આવરણ આવ્યા, પંચભૂતના, પણ તન્માત્રાના, ઇન્દ્રિયોના, અંતકરણના, એ બધા તત્વો આડે આવ્યા, એને લઈને પોતા રૂપમાં નહીં બેઠો છે. જે છે એ આ જન્મમાં રમેશ નામ છે, આગલા જન્મમાં કોઈ જાણે શું હોય કે ન હોય, આગલો જન્મ ચાલો ને, આ જન્મમાં એ કેટલા ભેગા કર્યા, આગલા જન્મનું જવા દો, કોઈને યાદ નથી, જવા દો. આ જન્મમાં એ કંઈ ઓછું કર્યું છે, બધું ભેગું જ કર્યું છે. ભગવાન સંબંધી એફર્ટ કેટલા કર્યા છે, એટલે જે દેખાય છે એ સાચું લાગે છે, જે નથી દેખાતું એના તરફ ન જાય, એને નેચરલ છે. ઓલ એક્સપિરિયન્સ ઇઝ લાઈક આર્ક, બધા અનુભવ છે, આ અનુભવ ફીલ થયો છે, ઓલો અનુભવ થયો નથી, એટલે એના તરફ વૃત્તિ જાતી જ નથી. એ ખોટું નથી, આપણી બિલીફ ખોટી છે, જાય જ નહીં. મૂળગે ચોખ્ખો હતો, પછી સાફ કર્યો એટલે ચોખ્ખો થયો. બાપાએ બહુ સરસ દસ્તાવેજ છે, પેલા ચોખ્ખો હતો જ, સંગદોષે કરીને આવો થઈ ગયો છે. રૂપિયા છે ખોટાય છે ને સાચાય છે, બનાવટીય છે. ઓલો સાચો ખોટા ભેગો રહી જાય તો એને ભેગો ખખડાવવો પડે, ટણિંગ ટણિંગ કરવો પડે, ઓલું બોલું બોલે, સાચો એ રણકે કે હું સાચો છું, પણ આ ભેગો રહ્યો શું કામ, હવે ખખડાવવો જ પડશે. તમે કુસંગનો સંગ કર્યો માઇક, એમાંથી નીકળી જાઓ તો કોઈ ખખડાવશે નહીં, તો પસાડવો પડે રસ્તા, સાચું છે કે નહીં જોવા, ખડીંગ થવું પડે. નોનો અવાજ બોધો આવે, ધબક, નિકલના સિક્કાનો કેવો અવાજ, નિકલના સિક્કાનો બોધો અવાજ,
એનો અવાજ જ બોધો આવે. નોખડી ચાંદી હોય ને અંદર બધા નિકલ માંથી નથી તો એ વારે રહ્યા છે. મહારાજની મૂર્તિનું અનુસંધાન રાખ્યા વગર ધાર્મિક ક્રિયા કરી, મૂર્તિનું મુખ્યપણું નથી, ઓલી બધી ક્રિયાનું આવી ગયું છે. કે દાસભાઈ કોણ? વલ્ભાચાર્ય ના પુત્ર વિઠ્ઠલનાથજી, હરિનાથજી નહી વિઠ્ઠલનાથજી, એમાં ઘૂસી ગયા છે. અને આ મુખ્યપણું હટી ગયું, આ કઈ ખોટું નથી, સાવ બોધા નથી. વોટ એ ડિફરન્સ! બધા પરીક્ષા બેઠા છે, બધા પાસ થઈ ગયા. ચાલો, પહેલા નંબર વાળાના 85% મારું કોઈ નોલેજ, છેલ્લે પાસ થયો અને 35 આસપાસ ડોલતો હોય. ઉપલા ધોરણમાં ચડાવવામાં આવ્યા, પ્રમોટેડ પાસ ન કહેવાય. મારા તો એવા દયાળુ છે કે ગ્રેસ ના માર્ગ આપીને પાસ કરી દે છે કે ભાઈ આ હાવ જેવો જીવતો રહેશે પાછો જન્મશે તો એથી વધુ કરશે. એને કહે લઈ જાઓ, પાછી આવવું તો પડશે જ, એને જીવ માત્ર માટે એને આવવું પડે. ઇટ ઇઝ હિઝ ઓબ્લિગેશન ટુ સોલ, એટલે લઈ જાય પછી ગારો ભરીને. પછી માને હીરા ને એવું બધું ભરે, પછી નામ ચિંતામણી ને એવું બધું. આ દ્રષ્ટાન દીધા છે, ચડાયેલા જેમ જેમ ચડાયેલા એમ એને મહેનત ઓછી. એનું જો સ્વરૂપ જણાઈ ગયું હોય તો એની વાસના બંધાય. વોટ આઈ ઇન્ટેન્ડ ટુ ટેલ ઇઝ ધેટ, કે મહારાજનું સ્વરૂપ ઓળખાઈ ગયું હોય તો વાસના બંધાય. સ્વરૂપમાં એ કેવા ફરક, લોકો સ્વરૂપમાં સમજી ગયા છે કે હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ કે આ પચ જાતનું છે, તો લોકો કાસ્ટનું છે એને સ્વરૂપ સમજે છે. ઇટ ઇઝ જસ્ટ એપિયરન્સ, તમારી ભાવનાને પ્રદર્શિત કરે છે. ત્યાં 200 વર્ષ પહેલા ભાવના હતી, એ આજે બદલવી જોઈ, એ પૂરતું ઈનું રાખ્યું છે. જેમ જૂનું મંદિર એમ ઉપાસના વધારે. વાય મુરબો છે કે આઠણું છે કે અમુક ચીજ એવી હોય ને કે જેમ જૂનું થાય સારું, શું જૂનું થાય સારું, મધ જૂનું સારું ને, કે કઈક એવી ચીજ છે કે જેમ જૂની એમ બધું સારું, અને એમાં લઈ લીધું. કઈક નવો આઈડિયા આવે એટલે તરત જ સંઘર્ષ ચાલુ. સંઘર્ષ ચાલુ થાય એમાંથી નીકળાતું જ નથી, કારણ કે ઓરિજિનલ બુદ્ધિ છે જ નહીં. ઘસાઈ ગઈ છોલા બધા હારે રહી, પાંચિયા ચાંપિયા દોકડા ની બધા એવા પડ્યા છે જૂના જૂના. નવા આઈડિયાઝ નથી આવતા, ઉઘાડ થતો જ નથી. ઘેરાયેલું છે આકાશ, વરસાદ પડતો નથી, ઉઘાડ થતો નથી, એટલે અનાજ પાકતું નથી. આ બધું છે એ તો ફંગુસ ગ્રાસ કહેવાય. જી ઉઘાડ થાય છે કે આપણી વસ્તી વધી ગઈ, બધું ફંગુસ ગ્રાસ છે, કઈ સાચી વસ્તી નથી. સતયુગમાં આવા જ હતા બધા. કલ્પવૃક્ષ ની જાય તો બધી ઈચ્છા પૂરી થતા. કલ્પવૃક્ષ ની ઈચ્છા કોણ પૂરી કરે? યુ ટુ ગો ધેર. આ કલ્પવૃક્ષમાં, કલ્પવૃક્ષમાં આ શક્તિ કેને મૂકી? એને બધે કલ્પવૃક્ષ મળી ગયું, પતી ગયું. હાલો ક્યાં કઈ સારંગપુર હનુમાન, ક્યાં જ આવું છું? બળદિયા છત્રી હનુમાનજી જલ્દી માની લે, ભૂત કાઢી નાખે. ત્યાં પધરાવનાર કોણ છે? એનું યુએસ ફૂટ એનર્જી નહીં. ગોપાલનંદ ક્યાં છે કે જેને મૂર્તિ ધ્રુજાવી દીધી? લાકડીમાં શું છે? એ બધી લાકડીમાં જોર નથી, ગોપાલનંદ સ્વામીની લાકડીમાં જોર છે. ને હજી છે જો તો ખરા. હાલો, જેટલી જગતની વાસના બાકી રહી ગઈ હોય તેને થોડે થોડે નિરંતર ટાળે અને વિચારે નહીં અને બધી ભેગી કરે તો તે વાસના એની ટળે નહીં.
જેમ વણિકને કે લાંબુ કર્યું હોય એ જો મહિના મહિનાનું નિરંતર ચૂકવી દઈએ તો તે દેતા કઠણ ન પડે, અને વર્ષ ધારાનું ભેગું કરીએ તો આપવું બહુ કઠણ પડે. આ કોણ છે વણિક? મહારાજ ઉપર નામું ચડાવી જ રાખીએ છે ને જેની માટે તૈયાર થઈ પૈસા કાઢ્યો હોય મુઠો, પણ આઠા ના હોય તારા ના હોય તો દહકો કાઢશો નાખી દેશો. લગભગ 99.9 ની આ વૃત્તિ છે, એમાં રૂપિયો હોય આખો એ ના નાખે, ઓલો નાખે તો એના પર નામું ચડાવો છો ને, માગી લ્યો છો લાખ રૂપિયા, 100 પણ આપતા નથી. આ નામું ચડ્યું અને વર્ષધારાનું ભેગું કરીએ તો આપવું બહુ કઠણ પડે, તેમ નિરંતર વિચાર કરવો. અને મન છે તે જગતની વાત, આપણે તો જન્મો જન્મનું ભેગું કર્યું છે, અને પછી ભગવાનને છૂટવા માટે કહે છે પ્રારંભ નિમિત્ત, આવા બધા શબ્દ મૂકી દીધા એને. તમારા પોતાના છે, પ્રારબ્ધ કઈ થઈ, નિમિત્ત નિત્ય આપણા જ છે, છૂટવા માટે મારા જ કહી દીધું. એ તો ભોગવવા જ પડે, શું કામ ભોગવવા પડે? ભેગા તમારે કરેલા છે એટલે ભોગવવા પડે. મન છે તે જગતની વાસના એ કરીને વાસિત છે, જેમ ફૂલે કરીને તિલ વસાય છે, તે મનને ભગવાનના જે ચરિત્ર તેનું જે મહિમા એ સહિત નિત્ય સ્મરણ તે રૂપ ફૂલને વિશે વાસે, અને ભગવાનના ચરિત્ર રૂપ ઝાડાને વિશે મનને ગોચવી મેળવી, અને ભગવાનના ઘા ભક્તિ માર્ગમાં ચરિત્ર બરોબર છે, જ્ઞાન માર્ગમાં ચરિત્ર શું જોશો તમે? ભક્તિ માર્ગમાં કહો મહારાજ આમ કર્યું તેમ કર્યું ને આ વખાણ કર્યા કરો, એ ભક્તિ માર્ગ થયો, એમાં ચરિત્રમાં ગૂંચવી મળો. જ્ઞાન માર્ગમાં સ્વરૂપમાં તમે શું જાણ્યું જ નથી ને શું સ્વરૂપ તમે કરશો? બોલી નાખી એક શબ્દ લીધો સર્વોપરી, અવતાર ના અવતારી, પછી 2 મિનિટ પાછા થાક ખાય વક્તાઓ, પૂર્વ પુરુષોત્તમ નારાયણ અવતાર ના અવતારી, આવું બોલું તું ઢીલો કેમ પડી જાય? પણ બધા ઢીલા પડી જાય, કેવો બધી આ ભેગું કરેલું બધું નીકળે. ગામ આખા ના ઉધાર લીધા હોય ને ગલીમાં ફરવું મુશ્કેલ થઈ પડે, 24 ના ઉધાર લીધા છે બધા. આ તો હમણાં આવ્યા, કોણ ઓળખતું તું એને? થોડા ઘણાની લઈને આવ્યા તેને ઓળખાણ પડાવી. એટલે ગુણાતીતાનંદ સ્વામી કહેતા કે મુક્તાનંદ સ્વામીના અને મહારાજના મળેલા રહી ગયા ને આજના તરી ગયા, ઓલા સમજ્યા જ નહીં કાંઈ, કારણ કે મનુષ્ય ભાવ સમજતા હતા. મહારાજ આવ્યા છે, મહારાજ બેઠા, મહારાજ આમ બોલ્યા, તો અત્યારે શું દશા છે? મહારાજે આમ કીધું તું, મહારાજ આમ બોલી ગયા, અત્યારે છે વી ગો ટુ પાસ્ટ, પ્રેઝન્ટ કોઈ ભોગવતું જ નથી, વર્તમાનમાં કોઈ જીવતું જ નથી, કાં ભવિષ્યનો વિચાર કરે છે તો કાં ભૂતકાળનો. વન ઇઝ ડેડ એન્ડ અનધર ઇઝ પાવરલેસ ટુ બી બોર્ન, સોલ વન્ડરિંગ બિટવીન ટુ વર્લ્ડ. એક મરી ગયું છે, બીજો હજી જન્મો નથી. અત્યારને શું છે કે અત્યારે તો બસ હવે યાદ કરી છે બધું યથાશક્તિ જેમ થાય, એટલે કોઈની ભક્તિ ઉગતી નથી. એને એકવાર ઓળખી લ્યો પછી યાદ કરવાની જરૂર નહીં પડે.
is always there. મોટે મોટે નામ કરી નાખે, પછી કઈ ન થાય એટલે મંડી જાય ચમત્કાર ની વાતો કરો, આમ થયું ને તેમ થયું, પાણી આવી ગયું, બિહાર માં જઈને કઈક પાણી આવી ગયું તો શું થાય દશા અત્યારે આપણે, હા મારી નાખ્યો માણસો, પાણી નામ લ્યો તરત જ ઉભા થઈ જાય 50 હાલ મારો, પાણી આવે કઈ મોક્ષ થાય કે પાણી બંધ થી મોક્ષ થાય, આવું જોઈ છે ભક્તિ માર્ગમાં મોટા મોટું વિઘ્ન છે ચમત્કારની આશા, જ્ઞાન માર્ગ થી શું જ્ઞાન શું છે જ નહીં કોઈને, પંડિતોને નથી તો પછી બાકીના ક્યાં હજી ભણી ગયા છે શાસ્ત્ર એને નથી, શ્રુતિ સ્મૃતિ એને યાદ દેવા વાળાને જ્ઞાન શું ખબર નથી, પૂછતો નહીં હો તમને છે કે નહીં વગર તરત જ થાય એવું આટલું બધું બોલે છે ત્યારે પૂછી લઈ, આપણે બધાએ ભેગા છે ને ફાંફા મારીએ છીએ, હાલો ગૂંચવી રાખવું કે છે એનામાં માળામાં વાંચી લે બે લાઈન પાછી, જેમ ફૂલે કરીને તિલ વસાય છે તેમ મનને ભગવાનના જે ચરિત્ર તેનું જે મહિમા એ સહિત નિત્ય સ્મરણ તે રૂપ ફૂલને વિશે વાત અને ભગવાનના ચરિત્ર રૂપ જાળાને વિશે મનને ગૂંચવી મેળવી અને ભગવાનના ઘાટ મનમાં કર્યા કરવા એક સમયો અને બીજો કરવો બીજો સમયો અને એ કેવી રીતે કરવો, એક સમયો અને બીજો કરવો, બીજો સમયો અને ત્રીજો કરવો, ભગવાન સંબંધી એક તો ઘાટ થતા જ નથી, ડડીંગ ડડીંગ કરતા બીજા ઘાટ આવી જાય, સમયની ક્યાં વાત છે આવતા જ નથી તો ઘડવા જોઈએ ઘાટ, તો નરસિંહને યાદ કરો છો ઘાત ઘડ્યા પછી નામ રૂપ જોજો અંતે બધું હેમ હેમ ચિત્ત ચૈતન્ય વિલાસ બ્રહ્મ લટકા કરો બ્રહ્મ, ભલે નથી સમજતો આપણે બ્રહ્મ નથી એ તો બ્રહ્મ છે ને, લટકા નથી કરતા કાંઈ નહીં, લટકા એટલે ચરિત્રો બધા લીલા એ એક સાઈડ ને તો યાદ રાખીએ આપણી સાઈડ ને ન રાખીએ તો થઈ જાય, વૃક્ષને ડાળ ન હોય જુદા ફળ ઉપર છોડ ખાઈ જાય કે આંબો છે કે આ સીતાફળ છે કે આ લીંબુ છે તો એને કેટલું બધું ફળ ભોગવું છે, આ કાંઈ પણ ફળ ભોગવા વગર આ વૃત્તિ કેળવવાની છે એટલે અઘરી લાગે છે, તો શું કરું તો અતિશય મહિમા સમજો એનો, તો એનો અતિશય મહિમા કેમ સમજો, ગોપાલ સ્વામીને સમજો, મુક્તાનંદ સ્વામીને સમજો, નિત્યાનંદ સ્વામીને સમજો, અમજી બાપાને સમજો, નારાયણભાઈનું સમજો, કે આ જે છે એ આના વખાણ કરે છે, ઓલામાં મનુષ્ય બુદ્ધિ દેખાઈ ગઈ અને આમાં મનુષ્ય બુદ્ધિ દેખાઈ ગઈ, એટલે અતિશય શ્રેષ્ઠ મનુષ્ય હોય એનો સમાગમ કરવો, ક્યાંથી કાઢવા, સૌથી શ્રેષ્ઠ આપણે પોતાની જાતને માનીને બેઠા છે એટલે કોઈ દેખાય નહીં, યુ મીન ધ સેકન્ડ બેસ્ટ ફર્સ્ટ સ્ટેન્ડ બિફોર યુ, હલો બીજો સમયો અને ત્રીજો કરવો એમને એમ મનને નવરું રહેવા દેવું નહીં એમ કહીને પછી ભૂતનું દ્રષ્ટાંત વિસ્તારીને કહી દેખાડ્યું ને પછી શ્રીજી મહારાજ બોલ્યા જે એવી રીતે ભગવાનના જે ચરિત્ર તથા વાર્તા તથા દર્શન તે એક દિવસના જો સંભાળવા નવરાનો મુકા ભૂત થયા હોય એને નવરાથી મુકતા તો એ યોનિમાં પછી હરિભક્ત ગોતવું છે એને વળગો તો મોક્ષ થાય, ભગવાન નો ભક્ત હોય એને વળગો તો મોક્ષ થાય, ભગવાન એને બચાવે આનંદ મોક્ષ કરે ભેગા ભેગા, મહારાજ પાણા ઉપાડીને જતા હતા ગોપીનાથજી નું મંદિર થતું ત્યારે લઈ લેતા હતા અધવચ્ચેથી,
ગોપાલ સ્વામીએ ધોળકામાં સંકલ્પ કર્યો કે શું છે એટલા બધા છે કે જાઓ ગેલાના પાણા બધા નાખી આવો, કામ કર્યા વગર કોઈ મોક્ષ ન થાય. બધા આખી રાત ખડક કરી દીધો હતી દાદા ખસાન દરબારની બહાર, બધા પાણા ભૂત લઈ આવ્યા હતા. થોડાક ભૂત બાકી રહી ગયા હતા, હવે પાણા ચણાવે છે, આરસ નખાવે છે, એવું બધું બધા એ જ છે, કઈક બાકી હશે નહીં. સેમ જોયો મહિમા, આરસ નખાવી દીધો. અહીં જે બ્રહ્મચારી હતા ને, એક આંખવાળા શિષ્ય, નામ શું કઈક મોટું, હા, પ્રેમાનંદ એનો શિષ્ય મહાપુરુષ. હા, પછી અહીંથી એને બદલી થઈને હું ત્યાં ગયો વડતાલ, તે આ મહાપુરુષ અહીં છે ત્યાં ગયો. મને કે જો મારા પાસે શું નથી, મારી પાસે ડીવીડી છે, એવું કંઈક બોલ્યો, આ છે મારી પાસે, આ છે મારો પંજો શું કરે છે, કયો પંજો, આ પંજો એને કરાવ્યો હતો લક્ષ્મીજી એની હાજરીમાં એને કરાવ્યો હતો, મારો પંજો શું કરે છે, કયો પંજો, આપને કઈ ખબર તો પડી, લક્ષ્મીજીનો પંજો મારા અહીં શું ખોટું છે, આ છે આ છે આ છે. મને એના ઉપર સર સીધો સરળ લાગતો હતો, એટલે બધું આ બધા શું છે, મહારાજ છે એમ કયો ને તમારા પાસે, એ તો નથી આપી બોલી ગયું, આ બધા માં કઈ નથી, રેડિયો છે, ટ્રાન્ઝિસ્ટર છે, એવું બધું બોલ્યું, ત્યાં ત્યાં મારા પાસે ટેપ છે, ટેપ હવે બધું થઈ ગયું. ભગવાનને બદલે બીજું બધું રાખ્યા કરીએ છીએ, બધું બાકી મન ગૂંથીએ કે આપણામાંથી બહાર નીકળીએ તે એના ચરિત્રમાં મન ગૂંથીએ ને, એના માટે ત્યાગ કર્યો છે. ટેપમાં ધ્યાન છે, ત્યારે ટેપ બહુ પોપ્યુલર હતી, આ પટ્ટી વાગે છે ને, મારા પાસે ટેપ છે, ટેપ અહીં બાંધી દઈ ગયો. હલો, એવી રીતે ભગવાનના જે ચરિત્ર તથા વાર્તા તથા દર્શન તે એક દિવસના જો સંભાળવા માંડે તો તેનો પાર ન આવે. તો સત્સંગ થયા તો 10-15 વર્ષ થયા હોય તે એનો તો પાર જ ન આવે. અને તે એવી રીતે સંભાળવા જે આ ગામમાં આવી રીતે મહારાજ તથા પરમહંસની સભા થઈ ને આવી રીતે મહારાજની પૂજા થઈ ને આવી રીતે વાર્તા થઈ ધૂળ નાખી કાદવ નાખ્યો, આવા બધા સુરવીર આરે હતા, જોબન પગી ને વધે સોમલો ખાતે મહારાજ આ જ યાદ રાખો, એટલે એક જણો 100 જણા પોચી વળે તાકાત વાળા હતા. જોબન પદ કીધું, મહારાજ તમે કહો ને અમારે ભેગો જોબન છે તોય કઈ, મહારાજ કઈ દારો દેવા આવ્યા છે, સહન કરો, પોતે તો ખાધો માર, હારે હાલ ના રહે ખબર આવ્યો, આનો ભરોસો રાખવો નહીં બહુ જાજો, પાંડે પીટાવી નાખી દે, પછી આપણે કહી દેશે એનું શું છે કે તમારા પૂર્વના કર્મ હશે થોડુંક ભોગવી લ્યો, એને સેલ છે બોલવું, ન્યાય વાંસા તૂટી ગયા હોય, હા તોડી નાખે, કેમ રાખવો એમાં વિશ્વાસ, બધી રીતે એના ચરિત્ર આનંદ નું ચરિત્ર સંભાળો મારા તો શું થશે, એ ચરિત્ર છે. બ્રહ્માનંદ સ્વામી કીધું મહારાજ કાયમ કે ઓલું કેસર ચંદન કે પૂજન થતી ત્યાં છે, ગારે ચંદન કરાવ્યું તો પૂજન કરાવ્યું, દયાળુ છું બધા એના ઉપર જાદવ વાળા કપડા જાળવી છે બેસી. શું શું મહારાજ આવી આજ્ઞા કરો તમે, બાકી સાધુ ના ઉગામે, ઓલા તો જબરા હતા ને, સોમલો ખાચર સુરો ખાચર ધોબન પગી મૂર્તિ, એ ગામનો રાજા, આખા મલકનો રાજા હતો એ, ત્યાં ખાલી એટલું કયો મહારાજ અમારે ભેગો જોબન છે તો એવું બગી હશે કે સહન કરી દીધો, એને અહીંયા સ્થાપવું હતું, ઓળતા મંદિર કરવું હતું, સત્સંગીઓ કરવા,
એની લીલા કોણ ઓળખી શકે? કબૂતર ચણતા થોડાક મારા જેમ લઈને ઝાર નાખી, એ કોઈ ખાધર સમાધિ થઈ ગઈ. મારા કે જગત આખે નાડી પ્રાણ મારા હાથમાં છે. તમે શું તાકાત, તમારે તાકાત દેનારો કોણ છે? એ હું છું. આઈ કેન ડુ ઇટ. આપણે જીવનું મોક્ષ કરવું છે. દયા ભાવ રાખે આ ચરિત્ર સંભાળે ને રોજ. સર્વે સર્વા છે. સ્ટ્રોંગેસ્ટ પર્સનાલિટી ઇન યુનિવર્સ ઇઝ હી, એન્ડ યટ હી બિહેવ્સ લાઈક એ મોસ્ટ વીકેડ પર્સન. એની મોટાઈ છે. ટુ એક્ઝિબિટ સ્ટ્રેન્થ ઇઝ વીકનેસ. તાકાત બતાડવી જોબન પગી ની, સોમલા ખાતેની એ નબળાઈ હતી. સહન કરવું એ તાકાત હતી. એ પાંડેમાં હતી. આટલા બધા અસંખ્ય જીવ છે, ફિટકાર દે છે, એની એક્ઝિસ્ટન્સ ઉપર સવાલ કરે છે, છતાં ઈ કીપ્સ ક્વાયટ, બોલતા નથી. ન માનનાર કે કાંઈ નહીં, ન માને કાંઈ નહીં. હલો. અને આવી રીતે વાર્તા થઈ ઇત્યાદિ જે ભગવાનના ચરિત્ર તેને વારંવાર સંભાળવા, અને જે જાજુ ન સમજતો હોય તેને તો એમ કરવું, એ જ શ્રેષ્ઠ ઉપાય. એ જ શ્રેષ્ઠ ઉપાય. જાજુ ન સમજતો હોય તો અહીં બધા જાજુ સમજવાળા જ બેઠા છે. આ કોક માટે કહે છે જાજુ ન સમજતો હોય. આ જ્યાં સુધી આ હોશિયારી નહીં કાઢીએ ને ત્યાં સુધી પ્રથમ પ્રકરણ શું પ્રસ્તાવના નથી વાંચી. હોશિયારી નડે જ નથી. જે જાજુ ન સમજતો હોય એટલું સમજ એમ કીધું છે. બધા એમ સમજી ગયા કોક માટે છે જાજુ ન સમજતો. આપણે જાજુ સમજીને બેઠા છે. અત્યાર સુધી કાંઈ નથી સમજ્યા. જાજુ નહીં થોડું નથી સમજ્યા. હલો. ક્યાં બાળપણાની રમતને ક્યાં પામવો સિંધુ. છોકરમાં જ છે બધું. જીવતર રાખવું તો જાણે પાંચ સાત છોકરા સંઘથી મંડળ છે. પરપોટા વીણતા શેરી હશે. પરપોટા વળે ને કેટલી વાર વીણ પદ ફૂટી જાય. એક જિંદગી નહીં, જીવતર એક નહીં, અનંત જીવતર કાઢી નાખ્યા. અને હજી અહીંયા પહોંચ્યા નથી, છતાં આ જન્મે કોઈ ઉતાવળ નથી. એનાથી થશે. ત્યાં સુધી વેગ અટકે નહીં મનમાં. ફર્સ્ટ નો હિમ, હુ ઇઝ હી. હલો. જે જાજુ ન સમજતો હોય તેને તો એમ કરવું એ જ શ્રેષ્ઠ ઉપાય છે, એ જેવો બીજો નથી. ત્યારે તમે કહેશો જે અન્ન થોડું ખાઈએ તથા ઘણા ઉપવાસ કરીએ. કોઈ દી મહારાજ મહેનત નહીં. ફરે ભગત મારે વારંવાર મારે પીરસા જ કરતા. ખાવા પીવામાં હું પડ્યું છે. કલમન મેળા ઘાટકોપરમાં ઓલો ભગત આવે છે ને સામલના પાડોશી નથી આવતો. દિવાન મિશનમાં આવે છે, બળદે આવે છે, એક જણ આવે છે ને મળે જ ત્યાં જસવણ મામા કે દીકરાને લઈ આવ્યો. ત્રેવીસ ચોવીસ વર્ષનો દીકરો હશે. ધારણા પણ કહેવાતા પગે લગાડ્યું પણ કે મામાને આશ્વાદ દેને હમણાં મહિનાની ધારણા પણ નાખે. ખોટી જગ્યાએ આવ્યો ને એટલે તું અઠો પઠો છોકરો 23-24 વર્ષનો વાઇટ વેલ બિલ્ટ એટલે ધારણા પણ નાખે. મા બાપ ખુશ થાય છે. ધારણા પણ કેમ કરાય ખબર તને? શું કામ કરવા જોઈએ? પ્રયાસિત માટે 23 નું થયું ત્યાં શું કરી નાખ્યું છું ધારણા પણ? બધા આ કોકના વખાણ માટે છે. દેટ ઇઝ વર્સ. એને કરતા ત્રણ ટાઈમ ખાઈ સારો. એને એમ કે આપણે કહેશો હો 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 બહુ સરસ. એટલે બધું આવું કરાય કરતો નહીં કોઈ દી. એનો બાપ આમ જોવા મળ્યું કે આના પાસે કહી લેવા રેકમેન્ડ કરવા લે. વોટ ઇઝ ઓલ ધીસ થિંગ? નાનપણથી દીધું. કારણ કે તમારા પેરેન્ટ્સ પણ એવા જ ઇગ્નોરન્ટ હતા. વેરી નાના હતા ત્યારે આ શીખડાવવામાં આવ્યું છે. સદીઓ સુધી
કઈ બીજું થોડોક ચેન્જ આવે વિરોધ. આપણા મનની વૃત્તિઓ જ મમતા બેનર્જી છે, નોનો કાર ઉત્પન્ન થવા ન દે. હલો, તમે કહેશો જે અન્ન થોડું ખાઈએ તથા ઘણા ઉપવાસ કરીએ તો તે અમે કહેતા નથી. એ તો જેમ જેના નિયમ કયા છે તે પ્રમાણે સાધારણપણે રહેવું. શું સાધારણપણે? 25-23 વર્ષના છોકરાને ધારણા પરણા ન કરે. હું તો ઓલા ઘનશ્યામ સ્વામીને કહેવાય, બધું શું કામ કરો છો? એક તો સારા કથાકાર છો, નડે પછી થાકી દે પછી કથા ન કરી શકે. તો જેના ગુણગાન ગાવાથી મૂકીને પોતામાં દેહ બુદ્ધિ ખરાબ નથી ધારણા પર મહારાજ લખી ગયા છે, શાસ્ત્રમાં લખી ગયા છે, બરોબર. પણ કેના માટે છે તો જુઓ, કઈ પ્રાપ્તિ થઈ નથી, દાનેશ્વરી થઈ જવું છે. બેંકમાં ખાતા ખોલાવી નાખો દાસભાઈ, રકમ જોઈ ને શું ફાયદો? કઈ છે નહીં, દાન દેવું છે. એ તો જેમ જેના નિયમ કયા છે તે પ્રમાણે સાધારણપણે રહેવું અને કરવાનું તો આ અમે તમને કહ્યું તે છે. અને અમે તો એમ માન્યું છે જે મન નિર્વાસનિક જોઈએ અને દેહ કરીને ગમે તેટલી પ્રવૃત્તિ હોય. શું નડવાને દેહ ની પ્રવૃત્તિ? 70-80 વર્ષ છે દેહ, મન તો કેટલાય જન્મનું છે અને કેટલાય જન્મ જો પાછું જન્મવું પડશે તો રહેશે. દેહની ટોટલ તમે જો 100 વર્ષ મૂકો તો 25 વર્ષ જ નડે છે, બાકી કાંઈ નડતું નથી. એટલી બધી બધાની આયુષ થોડી હોય, 80 તો 20-20 નડે છે. શું થઈ જવાનું દેહથી? વધારે વધારે જતન એનું કરીએ છીએ, એ અજ્ઞાન છે. હું તપ કરું છું કે ધારણા પરાણા કરું છું એવું જો રહીએ ત્યાં સુધી એને આત્મદર્શન નથી થયું. કોઈ પણ આશ્રમમાં, ત્યાગાશ્રમમાં આવું જ છે, ગ્રસ્થાશ્રમમાં આવું જ છે. કોઈ સુરીલો જોયો હજી સુધી ક્યાંય તમને દેખાય છે? ક્યાંય મુક્તાનંદ, નિત્યાનંદ કે બ્રહ્માનંદ જેવો સંઘ બળ વધારે ગુજરાત વધારે. ત્રણ કરોડમાં જમીન લીધી હતી હાઈવે ઉપર, પછી કઈક ગોચામ પડ્યું, ગુરુકુળ કરવું હતું, પછી ગોચામ પડ્યું, વેચી નાખી 12 કરોડમાં વેચાણ. આખા બધો સાફ થઈ ગયો, ક્યાં કેની વાત કરે? મને ગામમાં કઈ જાય બધા આવે, શું કામ કે કાલે જ કીધું નવીન ભાઈ. બારમાં 3 જાત કેટલા રહ્યા? 9 કરોડ નો 3 વર્ષમાં ફાયદો થયો બહુ ભાઈ. એને નહી ભગવાદારી થયો, એવા દેવ ને ફીફા કાઢે, બુશિંગ બુશિંગ કાઢ, શું બફિંગ બફિંગ માં કાયદા, આવા હારે રહી જવું જોઈએ. જન્મ ઘણા થાય જો કે કઈ ગજબ છે ને 3 વર્ષમાં. આ હકીકત છે, હમણાંની વાત છે, એના ઉપર પાછો કેસ છે. નીકળ નીકળું આવે, પાપ માં જ નીકળતું રહે. હદ છે ને, શું કયા ઇન્ટેન્શન થી એ સ્વામિનારાયણ શું સમજ્યા છે? કદાચ સમજાવે તો સ્વામિનારાયણ ક્યાં છોડશે? આ કઈ વાસના છે? ત્યાગાશ્રમમાં આ ઈચ્છા છે, ને કઈક થાય એટલે 5-7 ખટારા ભરીને હરિભક્તો મોકલી દે ખાવું પીવું 30 દિવસનો મહિનો.
બધા જય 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 હતા. ઓલ ધીસ થિંગ્સ આર કયા જીવ છે. હલો. અને દેહ કરીને ગમે તેટલી પ્રવૃત્તિ હોય ને તેનું મન જો શુદ્ધ છે તો તેનું અતિ ગુંડું થાય નહીં. મન શુદ્ધ છે તો અતિ ભૂંડું થાય નહીં. ભૂંડું જ થાય એટલે ભોગવ્યું ખરું, પણ અતિ ભૂંડું ન થાય. હલો. અને બહાર લોકમાં તો તે પ્રવૃત્તિ વાળાનું ભૂંડા જેવું જણાય, અને જેને મનમાં વાસના હોય ને તે બહાર સારી પેઠે નિવૃત્તિ પરાયણ વર્તતો હોય તો તેનું બહાર લોકમાં તો સારું જણાય, પણ તેના જીવનું અતિ ભૂંડું થાય. અતિ ભૂંડું થાય શું થાય? પછી જાય આરા છોડ્યા છે ને ફેરામાં છૂટે નહી. ત્યારે મહાપ્રલયમાં ન થાય છૂટે નહી. પ્રલય થયો એટલે કઈ જીવનું નથી થતું. પ્રલય પંચભૂતનો પ્રલય થાય છે. એ પાછી ઉત્પત્તિ કાળે એ નહીં, એવા ને એવા ઉગી ઉઠે. મહારાજને પૂછ્યું કે આમ કેમ નથી થતો તમારા હારે રહી છે છતાં નથી. પણ મહારાજ કે ભગવાનના થાળમાં ચીંગડીઓ વસનાક ધરાવો, ભાંગ ધરાવો, દૂધ પાક ધરાવો, તો જેનું મૂળ મૂકે નહીં. ઝેર કઈ ઝેર નથી મટી જવાનું ભગવાનને ધરાવવા. મેં આમ ખોસી દીધો આપણી મેળે જ છે. જે કઈ છે એ આપનું કરેલું છે. આવું ફરક પડી જાય તો આમ ભગવાન કેમ કરતા છે ને કરતા તે શું કર્યું છે એ કે એવી તો વાત થાય ને. સત્સંગ જ ન થાય. તો તેનું બહાર લોકમાં તો સારું જણાય, પણ તેના જીવનું અતિ ભૂંડું થાય. કેમ જે મુવા ટાણે તો જેવા મનમાં સંકલ્પ હોય તેવા સ્ફુરી આવે. અંતે યા મતિ સા ગતિ. મહારાજ એનો અર્થ કર્યો છે અત્યારે જેવી મતિ છે ભગવાનના સ્વરૂપની વાત, ભગવાનના મહિમાની વાત, હરિભક્તોનો સમાગમ, સત્પુરુષનો પ્રાદુર્ભાવ, આ બધું અત્યારે જોઈ લીધું હોય તો અંતે યાદ આવે. અંતે મતિ તો એવી જ રહેશે જેવી આખી જિંદગી કરી હશે એવી. કેમ જે મુવા ટાણે તો જેવા મનમાં સંકલ્પ હોય તેવા સ્ફુરી આવે. જેમ ભરતજીને અંતકાળમાં મૃગનું બાળક સ્ફુરી આવ્યું ત્યારે તે મૃગને આકારે થઈ ગયા અને પ્રથમ રાજ્ય મેળવ્યું હતું. કેટલી આસક્તિ હશે ભરતને, આટલું બધું મૂકી દીધું પણ મુગલાના બચ્ચું યાદ આવ્યું એને, ઉછેરીને મોટું કર્યું હતું. એનું હતું નહીં, વિજાતી હતું. સજાતીઓ ઠીક છે, સજાતી વાળા કઈ છટકી જવાની જરૂર નથી. સજાત છે એટલે આપણે સજાતી છટકી, ઇટ નેચરલ છે. ધેટ ઓલ્સો ઇઝ નેચરલ. એમાં યાદ રહી ગયા મૃગલાના બચ્ચા, જાવો મોટો ત્યાગી જન્મવું પડ્યું. તો કેટલી વાસના બળવાન હશે, એમાં કઈ કર્મફળ પ્રદાતાનો વાંક નથી. એ વાસના જેવી બળવાન હોય, એ મૃગલુંનું બચ્ચું થાય તે જ નિરાશ થાય. હા હવે ઠીક છે. આપણે જે વાસનાનું સુખ ફલશ્રુતિ એ ખૂબ હાલીને થાકી ગયા હોય, પાણી ન મળ્યું હોય અને ક્યાંક સરસ ઝાડ હોય નીચે પાણીને માટલું ભરેલું પડ્યું હોય ને બેસીને પીને જી થાય ને, હા હવે કંઈક નિરાશ થાય એવી વાસના છે. એ થાય તે નિરાશ થાય. ચાલી પચા ગાઉ હાલીને થાકી ગયો હોય, ડંખ પડી ગયા હોય, તરસો થયો હોય, એટલે પછી જ્યાં નિરાત બેસીને હાસ કરે ને એ તૃપ્તિ છે વાસનાની. એટલે જે આશામાં મધુર સુખ છે તૃપ્તિમાં કેમ ના તે ને હા તો એ માનવી કરે. તૃપ્તિની કેમ આશા? આશા ને તૃપ્તિ, આશા ને તૃપ્તિ.
ત્યારે તે મૃગને આકારે થઈ ગયા અને પ્રથમ રાજ્ય મેળ્યું હતું. અને ઋષભદેવ ભગવાન તો પોતાના બાપ હતા. અને પ્રથમ રાજ મેળ્યું હતું અને ઋષભદેવ એમ બોલાય, અટકવાનું નહીં. અને પ્રથમ રાજ્ય મેળ્યું હતું અને ઋષભદેવ ભગવાન તો પોતાના બાપ હતા, તો પણ એમ થયું. માટે મને કરીને નિર્વાસનિક રહેવું એ અમારું મત છે. અને જે ઉપવાસ કરવા, આ મત છે, અમારો મત વિશિષ્ટ અદ્વૈત છે. એ નહીં, વિશિષ્ટ અદ્વૈત તો એક ફિલોસોફીની એક પાંખ છે, તત્વજ્ઞાનની એક બાજુ છે. મૂળ માત આ છે સ્વામિનારાયણ, મને કરીને નિર્વાસન કર્યું. મને કરીને નિર્વાસનિક રહેવું એ અમારો મત છે. અને જે ઉપવાસ કરવા તેને કરીને દેહ દુર્બળ થાય ત્યારે મન દુર્બળ થાય તો ખરું, પણ જયારે દેહ પુષ્ટ થાય ત્યારે વળી મન પુષ્ટ થાય. માટે દેહ અત્યારે શું છે? આપણું મન પુષ્ટ છે કે દુર્બળ છે? આ કોકની વાત નથી, આપણી જ વાત છે. માટે દેહ કરીને ત્યાગ અને મને કરીને ત્યાગ એ બે ભેડા જોઈ. અને જેને મનમાં ભગવાનના ઘાટ થતા હોય અને જગતના ઘાટ ન થતા હોય તે આપણા સત્સંગમાં મોટેરો છે, અને એવો જે ન હોય તે નાનેરો છે, અને ગ્રસ્ત હોય તેને પણ આપણા સત્સંગમાં આવું સમજતા હોય સત્સંગી કહેવાય. અહીં તો જે વધારે દાન દે એ મોટા ગણીએ છીએ. આવું જે હોય મહારાજનું અને એનું સેજ એક આયોટાએ આવી છે ને, મહારાજના મહેમાનો, મહારાજની ભક્તિનો, મહારાજના જ્ઞાનની ખુમારી, એને આવી પરવારે ન હોય. કોણ માન દે છે તો કોણ નહીં. બોલવા વાળા એ કેવા છે? મેં હમણાં કેસેટ સાંભળી આપણી દિવાન વેસી ગયો. આ સભામાં હું 30 લાખ રૂપિયા લીધો બોલતી જરૂર છે. હે ઓલો ખાન કાકા 30 લાખ એ 30 લાખ બોલી શકાય? 30 લાખ રૂપિયા હું આપું, 30 લાખ રૂપિયા આપું. આ અમારો પૈસો ચોખ્ખો છે, એ બધું હશે બરોબર, એની ભાવના સારી હતી, બધું સારું હતું. ધેર ઇઝ ઇગ્નોરન્સ. 30 લાખનો જે લેકો છે ને ઉગાડો પડી જાય, એ કોક પાસે ઉગાડો પડે. બધા સમજે શું તો બધા તાલી ઉપાડતા હતા, આગળ જમ થયા બધા. એની ભાવના બરોબર હતી, એને આપ્યું બરોબર. ડોક્ટર છે ને ક્યાં અમેરિકામાં, એટલે 30 લાખ આપ્યા ગયા એ થોડા ગુડ. પાંડે શું કીધું? સિંજીવાળાનું કાશીદો કરનારાને 1 રૂપિયો અને નાથભક્તને 1000 રૂપિયો મારે મને બરોબર છે. ભગવાન છે તો આવા ભગવાનને સમજાવો હોય, એના ભક્તે એવા થવા વિચાર કરવો જોઈએ. શુડ નોટ બી ડિસ્ટર્બ બાય એમાઉન્ટ. વેલ્થ ઓફ અ નેશન ઇઝ નોટ સાયફર બટ સબસ્ટન્સ. રસ્કિન થિયરી છે. સાયફર ને મીંડા એ નહીં, એકડો કાઢી લો બધા મીંડા, 1 રૂપિયાની વેલ્યુ નહીં. એક લગાડી દો તો કરોડ એમાં થાય, 10 કરોડ એમાં થાય. ઇટ્સ સબસ્ટન્સ. ધોઝ હુ બિલીવ ઇન સબસ્ટન્સ નેવર ફોલો સાયફર. મીંડાનું કાંઈ કામ નથી, સબસ્ટન્સ પકડો. કેવું છે? અલ્ટિમેટ સબસ્ટન્સ ઇઝ લોર્ડ સ્વામિનારાયણ. પછી બધું ફોલો કરશે, અને ન કરે તો કાંઈ નહીં. વાય ડુ યુ લુક બેક ફોર વોટ યુ અચીવ? લુક અહેડ ઇઝ સ્ટીલ ટુ અરાઈવ. એટલે શું શું કર્યું
મારા જે કીધું છે નામું લખો, પેલા પણ મેં કીધું તારે બધું દેવાનું જ આવ્યું છે, હવે આ ફાડી નાખ ને તો માગશે, તારા પાછળ જે હશે એને દેવું પડશે, આવા ચોપડા રાખે શું ફાયદો. બહાર જ બધું લખી રાખવાનું કીધું, આ 10x20 લીધા, આનાથી 25 લીધા, 30 બધું એ લખી રાખવાનો ફાયદો નથી. હિસાબ રાખ્યા તાવા રાખ્યા. હાલો કોશિશ કરું છું છતાં લાઈટ નથી થવાતું. આજે બધા આજે હસાવશું, બધા નથી હસાવતું. હાલો અને જેને મનમાં ભગવાનના ઘાટ થતા હોય ને જગતના ઘાટ ન થતા હોય તે આપણા સત્સંગમાં મોટેરો છે, અને એવો જે ન હોય તે નાનેરો છે, અને ગ્રસ્ત હોય તેને પણ દેહ કરીને વ્યવહાર કરવો ને મને કરીને તો દાગીની પેઠે જ નિર્વાસનિક રહેવું ને ભગવાનનું ચિંતન કરવું ને વ્યવહાર તો ભગવાનને વચને કરીને રાખવું, અને મનનો ત્યાગ સાચો ન હોય તો જનક જેવા રાજા હતા તે રાજ્ય કરતા ને મન તો મોટા યોગેશ્વરના જેવું હતું, તે માટે મને કરીને જે ત્યાગ તે ઠીક છે, અને જે પોતાના મનમાં ગુંડાઘાટ થતા હોય. સુખદેવજીને ગુરુ કહેવાય ગયા, સુખદેવજી જેવો તો હજી સુધી કોઈ થયો નથી સંન્યાસીમાં ભક્તિ માર્ગ, એને ગુરુ કહેવાય ગયા ગ્રસ્ત થઈને. શું હશે એની સ્થિતિ? જનક વિદેહી કહેવાય ગયા. હલો તે માટે મને કરીને જે ત્યાગ તે ઠીક છે, અને જે પોતાના મનમાં ભૂંડાઘાટ થતા હોય તે કહેવા, પણ જેમ કૂતરાનું મુખ કૂતરો ચાટે તથા સરસને ઘેર કરોનો સરસ મુખ ચાટીને વળ્યો આપ, તથા રાંડીને પાસે સુવાસણી સ્ત્રી જાય ત્યારે તે કહે જે આવ બાય હું જેવી તું પણ થા, તેમ પોતાની પેઠે જેને ગુંડાઘાટ થતા હોય એને ન કહેવો. ઓલો કેવો ગોઠવો જેને ગુંડાઘાટ નથી થતા, એ કેમ મળે કે સત્સંગ કરો તો મળે, કે સત્સંગમાં તો રહેવા ભર્યા છે, એ સત્સંગ નહીં, ખીલા ચાંદલાનો સત્સંગ નહીં, હૃદયનો સત્સંગ. ખેલ દિલ્હી નીકળી ગઈ છે, રમતા નથી આવડતું, વન મસ્ટ પ્લે ફેર ગેમ, વેધર યુ વિન ઓર યુ લૂઝ, રમત તો સાચી રમવી જોઈએ, ખેલ દિલ્હીથી એ નથી આવડતું, અંચી કરતા આવડે છે, જે અંચી કરે છે એ જ મળા આગળ વધી જાય છે. શકુન જેવો કોઈને મામો જોઈ છે તો આપણે કે નાના જોત ના કૌરવોને જોતો તો, કૃષ્ણ જેવો ભાણો જોઈ છે કૃષ્ણ ના કેસે દાસભાઈ, રામ જેવો પતિ જોઈ છે કોઈને કોઈને, આમ ગુણગાન ગાશે કે એના જેવો જોઈ છે જ કે બધા એને ઓલા કહો છો લો ઉપાડીને જાતો તો મહેનત કરીને નકામો, ત્યારે રિઝર્વેશન ટ્રેન નહીં હોય. શ્રવણકુમાર એવો છોકરો જોઈ છે, હું તો નાખો એવો નથી, ભલે મેળે આખા ઉપાડેલી મારે થયું હતું એવું, મારા બાર બાપુ શ્રવણ કુમાર ફિલ્મ આવી ત્યાં રોયલ ટોકીઝમાં જોવા ગયા હતા, કે જો જો આ જો પણ એના કેવા દુબળ્યા છે, તમને બે ઉપાડવા કેવી રીતે બે આવા, મેં તો શ્રવણ કુમાર ત્રણ શ્રવણ ભેગા થાય તો તમને ઉપાડી ન શકે, અમે ત્રણ હતા ત્રણ ભાઈ, આ ત્રણે ત્રણ શ્રવણ થઈ જાય તો તમે ઉપડો નહીં, એટલે શરીર ઘટાડો, નાલાયક છે નાલાયક છે. આવું બધું છે કારણ કે પારકું છે ને એ બધી વાત તું સાંભળ્યું ગમે આપણા ઉપર આવી જાય કે ના એક ફેરફાર.
હાલો. આવ ભાઈ, હું જેવી તું પણ થા તેમ પોતાની પેઠે જેને ભૂંડાઘાટ તથા રાંડીને પાસે સુવાસણી સ્ત્રી જાય ત્યારે તે કહે કે આવ ભાઈ. આ કેટલી વાર વાંચીશ? તું પણ થા ઘાટ ઘાટ રાંડી બાટી કાં એ બધી સુહાગીને છે જેને વરી હું થઈ સુહાગી. સ્વામિનારાયણ હારે બધા કોઈ રાંડી રાડ નથી, આપણા ધણી જીવતા છે. અખંડ સુહાગ. હલો, નીકળ નીકળે બે ત્રણ લાઈન. તેમ પોતાની પેઠે જેને ભૂંડા ઘાટ થતા હોય તેની આગળ જે ઘાટ કહેવું તે તો આ દ્રષ્ટાંત દીધા એમ છે. માટે ઘાટ કેને કહેવું? તો જેના મનમાં કોઈ દિવસ જગતનો ભૂંડો ઘાટ ન થતો હોય એવો બળ્યો હોય તેની આગળ કહેવું. અને એમ ઘાટ ન થાય એવા પણ ઘણા હોય તેમાંથી પણ એવાને ઘાટ કહેવું જે તે ઘાટને સાંભળીને તે ઘાટ ઉપર વાત કરે તે જ્યાં સુધી તે કહેનારાનો ઘાટ ચડી જાય ત્યાં સુધી બેસતો ઉઠતો ખાતો પીતો સર્વક્રિયામાં વાત કર્યા કરે છે. અને તેના ઘાટ ટાળ્યામાં કેવી ચાળ હોય તો જેમ પોતાના ઘાટને ટાળ્યાની ચાળ હોય તેવી હોય એવા આગળ ઘાટ કહેવું. અને જેની આગળ ઘાટ થઈએ એ તો એક્સપોઝ કરી નાખે. અત્યારે ઘાટ કહેવા જેવા કોણ છે? કીધું એ ભેગા જગતને કહેવાય, કોઈને કહેતા નહીં, પણ આમ છે. એટલે અનૃત ભાષણ, અસત્ય વચન અને કોઈની ગુહે વાત પ્રકાશ કરીને મારા શિક્ષા પ્રત્યે આવવાની ઘાટ કીધો હોય તો દા લઈ લે કેટલા જન્મનો. અને જેની આગળ ઘાટ કહીએ ને તે આવી રીતે વાત તો ન કરે ને પોતે આળસુ હોય તો શું સમાસ કરે? માટે એવી રીતે પોતાના મનનો ઘાટ કહીને તે ઘાટને ટાળી નાખીને પોતાના મનને વિશે કેવળ ભગવાનના ઘાટ કર્યા કરવા ને જગતના સુખથી નિર્વાસનિત થવું. એકાદશીનો ઉપવાસ કરવો એક કોટથી સુખને રિસ્ટ્રિક્ટ કર્યો છે મારા નિર્વાસનિક થવું. આમ ઘાટ બંધ કરવાનું કીધું છે ને ભગવાન સંબંધી ઘાટ કરવાના છે તો થાટ એ ઘાટ વિચાર ભગવાનનો કાયમ આવ્યા કરે એ ઘાટ. અને જગતનું નથી કરતા તો એ આવ્યા કરે છે એને રોકવા જોઈએ. થઈ જાય અમુક વખતે એટલે સુવાટાણે પણ ભગવાનના નિયમ એમ નહીં કે આજે નિયમ કર્યા સપનું કેમ આવ્યું એમ રોજે રોજ ન હોય તો કેટલાય વખત તું ટેવ પાડી દઈશ પછી એમાં ગૂંથાઈ જાય મન ભગવાનના લીલાચરિતરૂપી માળામાં એ ગૂંથાઈ જાય પછી યાદ આવે. નથી ગૂંચવું તો નહીં આવે. એમાં ચોખ્ખી વાત છે, નથી ગૂંચવું છું તો એમાં કોઈના આશીર્વાદ કામ નથી લાગતા. આ લોકનું સુખ દઈ શકે આશીર્વાદ, ઓલા તો પોતા ઇન્ડિવિજ્યુઅલ એફર્ટ કરવાની છે. એ માગે એના જેવી શ્રેષ્ઠ માગણી નથી. ભગવાન રાજી થાય એ માગે ભાઈ અમારે ઘાટ સંકલ્પ બંધ થાય. કરી દઈએ એ નહીં તો શું કરવું? મારા અતિશય શ્રેષ્ઠ પુરુષ હોય એનો રાજીપો જેના ઉપર થાય એના ઉપર આઘાતે મટી જાય. અતિશય શ્રેષ્ઠ જોઈ એનો રાજીપો થાય તો ઓછા એફોર્ટ એવો કોઈ શ્રેષ્ઠ દેખાવો જોઈએ કે આ છે. શ્રેષ્ઠ દેખાય પછી અતિશય દેખાવો જોઈએ કે આ છે. કોઈ મેળો કે પોતાને શ્રેષ્ઠ માની બેઠો હોય બીજાને શ્રેષ્ઠ શું ગણે? થાફા મારે બધે આજે અહીં ભાષણ છે પ્રેમપુરીમાં જાય પછી અહીં જાય સમતાવી ગયા છે. પણ ક્યાં થાય છે? આપણે દહીસરમાં અહીંયા બધે થાય છે. રાત્રિ સભા 8 થી 10 આવી ગયા છે. જ્ઞાન પ્રકાશ કે ધર્મ પ્રકાશ કેટલા બધા પ્રકાશ છે એ બધા આવી ગયા છે. ત્યાં જ રહીએ છીએ રાતની સભા. હલો.
અને એકાદશી નો ઉપવાસ કરવો તેનું શું લક્ષણ છે? તો 10 ઇન્દ્રિયો ને 11મું મન તેમને પોતપોતાના વિષય માંથી કાઢીને ભગવાન માં જોડવા તેને એકાદશી નું વ્રત કર્યું. આમાં ઓલા ધારણા પ્રાણા નું શું છે? એકાદશી નું આ કહે છે, આ ન હોય કઈ અને નિર્જળા કરો તો નકામી છે. એને મહિનામાં 2 દિવસ કરવાનું કીધું છે મહારાજે. 2 દિવસમાં 24 કલાક નહીં, 2 ટાઈમ ખાવા ટાળે આવું કરવું જોઈએ. પછી તમારા દેહ ની ક્રિયા હોય તો થયા કરે, ઉગાવે એવું બધું થાય, એ નથી થતું. જંદત નહીં રહે, કોઈ દેવ કોઈ વિનખપતો નહીં ખાય, વિમુખ જેવી કે વદન થાય કથા સુધી, એ બધી એકાદશી થઈ ગઈ. રે એકાદશ ને અમે કરો શેરપત પ્રીત, આ જે 11 વચન પાળો એ એકાદશ રહી કહેવાય. પછી હરિપદ પ્રીત એનામાં હેત કરવું, જાઓ નિશંક જગતી, શંકા વગરની છે. અને એવું વ્રત તો ભગવાનના ભક્તને નિરંતર કરવું, ને એવી રીતે જેનું મન નિર્વાસનિક ન હોય ને દેહ કરીને તો વ્રત તપ કરે તો પણ તેનું અતિશય સારું થતું નથી. માટે જે ભગવાન સારું થાય કર્યું હોય ને કર્મ, એનું ફળ આપે એમ. અતિશય સારું તો આ સમજીને કરે એનું થાય. માટે જે ભગવાન નો ભક્ત હોય તેને પોતપોતાના ધર્મમાં રહીને તે ભગવાન નું મહાત્મ્ય સમજીને પોતાના મનને નિર્વાસનિક કરવાનો નિત્ય અભ્યાસ રાખવો એમ વાર્તા કરી. અને વળી શ્રીજી મહારાજે બીજી વાર્તા કરી, જે સાચો ત્યાગી કેને કહીએ તો ત્યાગ ન ટકે રે વૈરાગ વિના નિષ્કામ સ્વામી. આમ તો ત્યાગ કરી નાખ્યો, પછી પાછું વૈરાગ ન હોય તો ત્યાગ ટકે નહીં. સાચો ત્યાગી કેને કહીએ. અને વળી શ્રીજી મહારાજ બીજી વાર્તા કરી, જે સાચો ત્યાગી કેને કહીએ તો જે પદાર્થનો ત્યાગ કર્યો તેનો પાછો કોઈ દિવસ મનમાં સંકલ્પ પણ ન થાય, જેમ વિષ્ઠાનો ત્યાગ કર્યો છે તેનો પાછો સંકલ્પ થતો નથી તેમ સંકલ્પ ન થાય, ત્યાં શુદ્ધિ પ્રત્યે નારદજીનો પહેલો શ્લોક છે, જે ત્યજ ધર્મમ અધર્મમ ચ. અને એ શ્લોકનું હાર્દ એ છે, જે એક આત્મા વિના બીજા જે જે પદાર્થ છે તેનો ત્યાગ કરીને કેવળ આત્માપણે વર્તવું ને ભગવાનની ઉપાસના કરી તેને પૂરો ત્યાગી કહી. અને જે ગ્રહસ્થળી ભક્ત હોય તે તો જેમ જનક રાજાએ કહ્યું, જે આ મારી મિથિલા નગરી બળે છે પણ તેમાં મારું કાંઈ બળતું નથી. ત્યાં શ્લોક છે, જે મિથિલા મારી મિથિલા નગરી બળે છે ત્યાં સુધી એટલું છે ભાઈ. જયારે પરોતભાઈ કીધું કે ઓહો મારા વાલીડાની લીલા તો જુઓ, ઢોળે છે પોતાનું સમજી ગયું. આ મારી મિથિલા નગરી વળે છે એનો મને શોખ નથી, એ ઓલો 30 લાખ વાળો. હજી ભલે મોટી વાત છે પણ એક લાઈન છે. પરોતભાઈને ખાલી એટલું કીધું કે પરોતભાઈ સદાવતમાં દાણા મોકલજો, તો આખા ખેતરના બધા દાણા 10 ગાડા ભરીને મોકલાવી દીધા. મારે છોકરાઓ માટે તો રાખવું હતું કઈ, એટલે કે અમારા કણબીના અને કુકડાને બચ્ચા કે કુકડામાં તે દાણા વીણી ખાય. મારા ચમકાર વાપર મારા ખેતરના તમામ ધન આપી દેવી ન બોલો. એ પર્વત છે ને આ બધા ઢેફા. જનકજી મહારાજ સુખદેવજી ના ગુરુ પ્રાર્થની આટલી લાઈન હતી એમાં. એ પણ એને બહુ મોટો હરે મૂકી દે ને, ઘણા વર્ષો થઈ ગયા હશે કે નહીં કેમ ખબર પડે. આ વાત પરોતભાઈ ની છે, એ સાંભળ. હમણાં
He never believed anything was his own. Achana. એના જેવું કોઈ થયો નથી. એક હરિભક્ત પર્વત ભાઈ અચરજકારી છે, સદા રહે મૂર્તિ માય, અચરજ અચરજી છે. આજે ઉભો ઉભો ગાતો તો સમજાવો કરા ભગત, અચરજકારી અચરજકારી છે. પગે લાગી ગયો હું, આમ ઉભો તો એટલે ના ના કહી શકો, લાગી લ્યો પગે. આજે ઘણી ગાળું દીધી હરિભક્તોને, પાસે નરમાશ રાખી છે, રહેશે નહીં આપણી બહુ લાંબો રાખી દીધી. હું તો આમાં વાંચતો તો પગે લાગી ગયું, બહુ લાંબુ ન ટકે મારાથી આવું બધું વિવેક ને એવું બધું. આજે પૂરતો થઈ ગયો, ચાલો આજ કમાણી કરીને આવ્યા છે એ ઉપર આવ્યો હોય, નહીં તો ક્યાં રોજ ઉભો હોય છે ઉપર ના. આજે લાગ્યો એટલે આવ્યો, પછી આમ થઈ ગયો. હાલો એટલે ભરતભાઈ વોઝ ફાર ફાર ગ્રેટર. આપણું છે જ નહીં કઈ, એ માનવું એ તો બહુ મોટી વાત છે. ટેમ ધ હોર્સ એન્ડ રિલીઝ ઇટ. ધ ટેમિંગ હોર્સ ઇટ સેલ્ફ ઇઝ એન એફર્ટ. ડોન્ટ બિલીવ દેટ ધીસ હોર્સ બિલોંગ્સ ટુ યુ, લીવ ઇટ. બી વન વિથ ગોડ એન્ડ બી વન વિથ હોર્સ. Then horse will follow you. ઘટું મોટું એની વાત વાંચી હતી મેં. ત્યાં બધાએ કીધું કે આ તોફાની ઘોડા છે પાંચ, એને વશ કરીને આવો. જી અમુક જગ્યાએ જવાનું, ત્યાં જઈને આ ઘોડા ઉપર બેસીને જઈને આવશે એને હું સારી આપવાનું. એવા તોફાની ઘોડા હતા પાંચ ઘોડા, કોક કોક તરત જ પડી ગયો, કોક ઉઠલાવી નાખ્યું, લોહી લોહાણ થઈને બધા દસ પંદર મિનિટમાં પાછા આવ્યો. એક આવ્યો જ નહીં, એક આવ્યો જ નહીં એના આરે. કેમ નહીં થયું? આખો દિવસ આથમી ગયો, સનસેટ થઈ ગયો, ત્યાં ગેથી કોક સવાર આવતો હોય ત્યાં ધીરે ધીરે આવતો એવું લાગે. બધા એમ થયું કે આ કોકે ચડાવી દીધું છે ને કોક આવે છે. જોયું તો બેઠો હતો, લઈને આવ્યો. નીટ ઘોડો સૌથી વધુ તોફાની હતો, શાંત થઈને ઘોડો આવેલો હતો. પૂછ્યું બધાએ રાજા એને બધા કે કેવી રીતે થયું તમે, કે હું એને હલાવતો જ નહોતો, કે એને જેમ હાલવું એમ હાલવા દીધો એને. મેં તો આ પાંચે ઇન્દ્રિયોના જે ઘોડા છે એને હાલવું એમ હાલવા દો તો નહીં, એને વૃત્તિ ઓળખી લ્યો અને એને કાબુમાં રાખો. જે પોતે કાબુમાં નથી ચૈતન્ય, એ પાંચ ઇન્દ્રિયોને શું કાબુમાં કરતો હતો? બોલો કે બસ મેં મુક્ત થાય તો થોડી વાર એને તોફાન કરી રાખી અને પછી કે એની મેળે કે સરખો હાલવા માંડ્યો એટલે પછી આવી ગયો. એલાઉ થિંગ્સ ટુ હેપન. આપણે તો હેપન નથી પહેલા લૂચા દઈ દો. તો જ્યાં સુધી બેડ એક્સપિરિયન્સ પણ નથી ત્યાં લાઈફમાં, ત્યાં સુધી ગુડ એક્સપિરિયન્સની આશાય ન રાખતા. ઓલા વધુ શીખવી જાય છે, ખરાબ જે અનુભવ થાય છે ને એ વધુ શીખામણ દે છે સારા કરતા. ચાલો અમારી મિથિલા નગરી બળે છે પણ તેમાં મારું કાંઈ બળતું નથી એમ સમજે અને ઘરમાં રહેતો હોય તે ગ્રહસ્થારી ભક્ત ખરો કહેવાય. અને એવી રીતનો જે ત્યાગી ન હોય ને એવી રીતનો જે ગ્રહસ્થ ન હોય તે તો પ્રાકૃત ભક્ત કહેવાય. અને મોરે કયો એવો જે હોય પ્રાકૃત ભક્ત એટલે બદલાયા કરે. પ્રકૃતિ જેમ બદલાય છે ને, કુદરત શિયાળો ઉનાળો ચોમાસુ બોલો ઘડી ઘડી બદલાયા કરે, એ પ્રાકૃત. તો અમુક સિઝનમાં તો બરોબર હોય છે ને, એ પ્રાકૃતે નથી તો ક્યાં અચીલા ચાલુ. ભગત રહેલો જતો તો ભગત કહેવાય, બીજા રહેલો જતો તો એવો કહેવાય.
અને મોરે કયો એવો જે હોય તે તો એકાંતિક ભક્ત કહેવાય એવી રીતે વાર્તા કરી. પછી મોટા આત્માનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો, જે દેહ ઇન્દ્રિયો તથા અંતઃકરણ તથા દેવતા તેથી જુદો જે જીવાત્મા તેનું રૂપ કેવી રીતે છે? પાછો બોલશે મોટા આત્માનંદ સ્વામી, વાગડ માં રહેતા એ ભાઈ આત્માનંદ સ્વામી. મોટા આત્માનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો, જે દેહ ઇન્દ્રિયો તથા અંતઃકરણ તથા દેવતા તેથી જુદો જે જીવાત્મા તેનું રૂપ કેવી રીતે છે? દેવતા એટલે શું? ઇન્દ્રિયોના દેવતા સૂર્ય છે, આંખના દેવતા કહેવાય. આંખનો સંબંધ સૂર્ય સાથે છે, એ તો બંધ કરી દે તો એનો પ્રકાશ ન દેખાય. પાંચ ઇન્દ્રિયના પાંચ દેવતા છે એટલે બાપાએ કીધું, અરજી બાપાએ કે મહારાજને હૃદયમાં પધરાવી દો તો બધા દેવતા ઉઠી જાય. સૌથી મોટો દેવતા એ છે આત્માના, પરમાત્મા. એને પધરાવી દઈએ તો પછી ઓલું ઇન્દ્રિયોના દેવતાને કઈ જાજા છંછેડવાની જરૂર નથી. આ સ્તુતિ એ છંછેડવું જ થયું, બોલાવાય જ નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે થોડાકમાં એનો ઉત્તર કરીએ છીએ. સુખમ બોલો, થોડાકમાં કેમ કર્યો? ટાઈમ થઈ ગયો તો આપણું થઈ ગયો ટાઈમ. હલો, જે દેહ અને ઇન્દ્રિયાદિકના સ્વરૂપનો જે વક્તા તે સર્વેના સ્વરૂપને જુદું જુદું કરીને શ્રોતાને સમજાવે છે. શ્રોતાને સમજાવે છે, સાંભળનારો શ્રોતા બીજો તો ઈ છે, જીવ જ છે, બે ઈ છે, વક્તા અને શ્રોતા. હલો, આ બહુ હાઈલી ફિલોસોફિકલ સેન્ટેન્સ છે, ભરપૂર છે તત્વજ્ઞાન. આના ઉપર એક દિવસ લાગી ગયા હતા, આખો દિવસ હો કલાક નહીં. હુ ઇઝ સ્પીકિંગ એન્ડ હુ ઇઝ લિસનિંગ, કોણ બોલે છે અને કોણ સાંભળે છે, એવી રીતે વક્તા અને શ્રોતા પાછળ પાછી લઈ. જે દેહ અને ઇન્દ્રિયાદિકના સ્વરૂપનો જે વક્તા, આમ છે દેહ છે, પંચભૂતનો દેહ છે અને આ છે, એ બોલે છે, એ ઓલો અંદર બોલે છે, દેહનું વર્ણન કરે છે, અંદરનું બોલે છે. પંચભૂતનો દેહ છે, મજ્જા માંસ ફલાણા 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 બધું ડિટેલ લઈને દે. એ જે બોલે છે ઓલો છે, નોકો છે, એ સાંભળે છે કોણ? હાલો, દેહ અને ઇન્દ્રિયાદિકના સ્વરૂપનો જે વક્તા તે સર્વેના સ્વરૂપને જુદું જુદું કરીને શ્રોતાને સમજાવે છે, તે જે સમજાવનારો વક્તા તે દેહાદિક સર્વના પ્રમાણનો કરનારો છે અને જાણનારો છે ને સર્વથી જુદો છે, એને જ જીવ કહ્યું. અને જે શ્રોતા છે તે દેહાદિકના રૂપને જુદા જુદા સમજે છે ને એનું પ્રમાણ કરે છે ને એને જાણે છે ને એ સર્વેથી જુદો છે, એને જીવ કહ્યું. વાંચ પ્રશ્ન, હવે પ્રશ્ન વાંચ. આ તો જબરજસ્ત ફિલોસોફી, એટલે થોડાકમાં કહીએ. હવે આ થોડાકમાં છે, ઉત્તર થોડાકમાં થયો, બાકી બહુ મોટી વાત છે. હવે આત્માનંદ સ્વામીનો પ્રશ્ન વાંચ. પછી મોટા આત્માનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો, જે દેહ ઇન્દ્રિયો તથા અંતઃકરણ તથા દેવતા તેથી જુદો જે જીવાત્મા તેનું રૂપ કેવી રીતે છે? આ કોને પૂછ્યું? ભાયાત્માનંદ સ્વામી પૂછ્યું મહારાજને. તો વક્તા પૂછવાતા નહીં હતા અને શ્રોતા મહારાજ હતા. પછી મહારાજનો ઉત્તર થયો, એ મહારાજ વક્તા થયા, જે શ્રોતાઓ થયા મહારાજ નહીં. ધેર ઇઝ અ લાઈન
બિટવીન રિયાલિટી એન્ડ એક્ઝિસ્ટન્સ. આ તો નો બડી કેન એક્સપ્લેન ધીસ. મને પ્રશ્ન પૂછ્યો ત્યારે વક્તા હતા, મહારાજ કીધું ત્યારે એના શ્રોતા થઈ ગયા. પણ એક એવી વ્યક્તિ છે કે જેને સાંભળ્યું ત્યારે એ હતા ને બોલ્યા ત્યારે એ હતા. વાંચો આખી લાઈન વાંચજો પછી ભાયાત્મન સાંભળો. પછી મોટા આત્માનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો, જે દેહ ઇન્દ્રિયો તથા અંતકરણ તથા દેવતા તેથી જુદો જે જીવાત્મા તેનું રૂપ કેવી રીતે છે? તે જુદો સમજાય, તમે રૂપ જાણતા હતા ને, જુદો કીધો એટલે યુ નો ઇટ. દેહ હતો, ઇન્દ્રિયો હતી. આ કયો ક્વેશ્ચન પૂછ્યો છે? ઓનલી આત્માનંદ સ્વામી, મોટા આત્માનંદ સ્વામી પૂછી શક્યા હોત. બીજું નામ આત્માનંદ હતું. આત્મરૂપ જે છે એ સ્વરૂપનો જેને આનંદ, એટલે મહારાજના સ્વરૂપનો જેને આનંદ એટલે આત્માનંદ. હી ન્યુ ઇટ. એ આપણા માટે પૂછ્યો છે ને, હજી આ સબ્જેક્ટ ડિસ્કસ થતો નથી ક્યાંય. ધીસ ઇઝ રિયલ ફિલોસોફી. આ બધું આપણું માની બેઠા છે, માની બેઠા છે એ છે. કઈ ખબર નથી પડતી એ છે. એ કોણ છે? જીવ. હલો, ના ના, આગળ વાત. આ તો બે કલાક લાગ્યા ને, ક્યાં કેવું ટાઈમ થઈ ગયો. શરૂ કર. એવી રીતે જીવના સ્વરૂપને સમજવાની રીત છે એવી રીતે વાર્તા કરી. ઇતિ વચનામૃતમ આવી રીતે ટૂંકમાં બતાવી દે કે મારે ફટાફટ થાકી આ લપ ક્યાં કરવી પાછી એની વાત. પછી પાછા પરમાત્માને ઘડી ઘડી વાત કર્યા કરે તો આત્મશ્લાઘા જેવું લાગી જાય. કોઈ બેઠા હોય ને બધા તપસ્વીઓ, આ ઉપવાસ કરવા વાળા ને આ બધા માસ્તર લોકો હેરાન બહુ કરે. હે કેમ માસ્તર, મજામાં? હા કે ના કયો ને, આમાં મૌન છે. હા એમ તો ખબર પડે ને. કરો છો? મેં તું મૌન લીધું છે. શ્રીપતમ શ્રીધરમ સર્વદે વિશ્વરમ ભક્તિ જયા.